હેલો ફ્રેન્ડ્સ, ફોટોશોપના આ ક્લાસમાં આજે આપણે તેના ઇન્ટ્રોડક્શન અને યુઝર ઇન્ટરફેસ વિશેની ચર્ચા કરીશું. ઇન્ટ્રોડક્શન એટલે કે ફોટોશોપ શા માટે યુઝ કરવામાં આવે છે, અને યુઝર ઇન્ટરફેસ એટલે કે તેની વર્કિંગ સ્ક્રીનને સમજવાનો પ્રયત્ન કરીશું. તો ચાલો ક્લાસની શરૂઆત આજે તેના ઇન્ટ્રોડક્શનથી કરીએ. ફોટોશોપ એ ફોટો અને ઇમેજમાં એડિટિંગ, ટચિંગ અને મિક્સિંગ તેમજ સ્પેશિયલ ઇફેક્ટ્સ અને વેબ લેઆઉટ્સ તૈયાર કરવા માટે ખૂબ જ ઉપયોગી સોફ્ટવેર છે. આ સોફ્ટવેરની મદદથી મેગેઝિન બનાવવા, પ્રોડક્ટ પોર્ટફોલિયો બનાવવા અથવા તો જૂના બગડી ગયેલા ફોટોગ્રાફ્સને સુધારવા, બ્રોશર બનાવવા તેમજ વેબસાઇટ બનાવવામાં સરળતા રહે છે. આમ આ ફોટોશોપનો એડવર્ટાઇઝિંગ મીડિયામાં ખૂબ જ મહત્વનો એક ભાગ છે. તો ચાલો હવે આપણે તેના ઇન્ટરફેસ એટલે કે વર્કિંગ સ્ક્રીનને સમજી લઈએ. જ્યારે પણ તમે ફોટોશોપ ઓપન કરશો ત્યારે તમને એક સ્ક્રીન જોવા મળશે. આ સ્ક્રીનને ઇન્ટરફેસ એટલે કે વર્કિંગ સ્ક્રીન કહેવામાં આવે છે. આ સ્ક્રીનમાં ઘણા બધા ઓપ્શન્સ અને ટૂલ્સનો સમાવેશ કરવામાં આવેલ છે, જેના મદદથી તમે વિવિધ જાતના ઇમેજીસને એડિટ કરી શકશો. તો ચાલો હવે તેને સ્ટેપ બાય સ્ટેપ સમજી લઈએ. સૌથી પહેલા મેન્યુ બાર. મેન્યુ બાર કોને કહેવામાં આવે છે? મેન્યુ બાર એટલે ઘણા બધા મેન્યુઝનો સમાવેશ થાય છે. આ મેન્યુ બાર સ્ક્રીનના સૌથી ઉપરના ભાગમાં આવેલ છે. ફાઇલ, એડિટ, ઇમેજ, લેયર્સ આ બધા મેન્યુઝ છે, એટલે તેને મેન્યુ બાર કહેવામાં આવે છે. ત્યારબાદ ટૂલ્સ પેનલ. ટૂલ્સ પેનલ કોને કહેવામાં આવે છે? એટલે અહીંયા જેટલા પણ તમે જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા ટૂલ્સનો સમાવેશ થયેલો છે, એટલે આ પેનલને ટૂલ્સ પેનલ કહેવામાં આવે છે. આપણે સ્ટેટસ બાર જોઈ લઈએ. તો સ્ટેટસ બાર એટલે કે એક્ટિવ ઇમેજની સાઇઝ અને એક્ટિવ ટૂલની માહિતી દર્શાવે છે, એટલે કે તમે જે ટૂલ સિલેક્ટ કરશો એ ટૂલનું નામ પણ અહીંયા તમને જોવા મળશે. હવે આપણે ઓપ્શન્સ બાર જોઈએ. ઓપ્શન્સ બાર એટલે કે મેન્યુ બારની નીચે આવેલી પેનલને ઓપ્શન્સ બાર કહેવામાં આવે છે. આ ઓપ્શન બારમાં તમે જે ટૂલ બોક્સમાંથી ટૂલ સિલેક્ટ કરશો તેના અનુરૂપ તમને અહીંયા ઓપ્શન બારમાં ઓપ્શન્સ જોવા મળશે. હવે આપણે ઇમેજ વિન્ડો જોઈ લઈએ. ઇમેજ વિન્ડો એટલે તમે જ્યારે કોઈ ઇમેજ પ્લેસ કરો છો ત્યારે એ પ્લેસ થયેલી ઇમેજ જેટલા ભાગમાં તમને જોવા મળે છે આ ભાગને ઇમેજ વિન્ડો કહેવામાં આવે છે. તમને બધાને પ્રશ્ન થતો હશે કે આ ઇમેજને કેવી રીતે ઓપન કરવામાં આવે છે. તો ચાલો હવે આપણે ઇમેજને ઓપન કરતા પણ શીખી લઈએ. તો મેન્યુ બારમાં ફાઇલ મેનુ પર સિલેક્ટ કરો, ત્યારબાદ ઓપન પર ક્લિક કરો. હવે ફોલ્ડર સિલેક્ટ કરો જેમાં તમારી ઇમેજ અવેલેબલ છે, ત્યારબાદ એ ઇમેજ પર ક્લિક કરો, ત્યારબાદ ઓપન પર ક્લિક કરો. હવે આ ઇમેજ એક નવી જ ફાઇલમાં ઓપન થયેલી તમને જોવા મળશે. આવી રીતે તમે ઇમેજને ઓપન કરી શકો. આ તો હતું બેઝિક ઇન્ટ્રોડક્શન. તો હવે આપણે થોડું એક સ્ટેપ આગળ વધીએ, એટલે કે પેલેટ્સ તરફ વધીએ. આ પેલેટ્સ વળી શું હોય? તો ફોટોશોપના કામ પર દેખરેખ રાખવા અને સુધારા વધારા કરવા પેલેટ્સનો ઉપયોગ કરવામાં આવે છે. આ પેલેટ્સ બધા તમને ક્યાંથી મળશે? તો મેન્યુ બારમાંથી વિન્ડો મેનુમાં તમને ઘણા બધા પેલેટ્સ અહીંયા જોવા મળશે. તો હવે સૌથી પહેલા આપણે એક્શન પેલેટને જોઈશું. આ એક્શન પેલેટ ક્યાંથી જોવા મળશે? તો મેન્યુ બારમાં વિન્ડો મેનુમાંથી એક્શન પર ક્લિક કરો. એટલે અહીંયા જે તમને જોવા મળ્યું અત્યારે આપણે એની ડિટેલમાં નહીં જોઈએ. અત્યારે ખાલી હું તમને ઇન્ટ્રોડક્શન માટે સમજાવી રહી છું. તો આ એક્શન્સ છે. આ એક્શન્સનું શું કામ?
તો આ પેલેટનો ઉપયોગ કોઈ પણ એક્શનને રેકોર્ડ કરવા, પ્લે કરવા, એડિટ કરવા, સેવ કરવા કે લોડ કરવા માટે થાય છે. તો ચાલો હવે આપણે વધુ એક પેલેટ એટલે કે એડજસ્ટમેન્ટ પેલેટ્સ સમજી લઈએ. તો આ પેલેટ પણ તમને મેન્યુ બારમાં વિન્ડોમાંથી જોવા મળશે. તો હવે વિન્ડો મેન્યુમાં ક્લિક કરો અને એડજસ્ટમેન્ટ પર ક્લિક કરો. આ એડજસ્ટમેન્ટ્સનો ઉપયોગ શા માટે કરવામાં આવે છે? તો આ પેલેટ્સની મદદથી લેયર માસ્કિંગનું એડજસ્ટમેન્ટ કરી શકાય છે, એટલે આનાથી તમે લેયર માસ્ક કરી શકશો. હવે આપણે એનિમેશન પેલેટ સમજી લઈએ. આ એનિમેશન પેલેટ પણ મેન્યુ બારમાં વિન્ડો મેન્યુમાં ટાઈમલાઈન ઓપ્શન પર ક્લિક કરવાથી જોવા મળશે. આ જે પેનલ મળી એને એનિમેશન પેનલ પણ કહેવામાં આવે છે. આ પેલેટની મદદ બે ફ્રેમ વચ્ચે એનિમેશન સેટ કરી શકાય છે, નવી ફ્રેમ એડ કરી શકાય છે અને તેને ડિલીટ પણ કરી શકાય છે. એટલે કે એનિમેશન આપવું હોય ત્યારે આ એનિમેશન પેનલનો ઉપયોગ કરવામાં આવે છે. હવે આપણે ઇન્ફો પેલેટ જોઈ લઈએ. આ ઇન્ફો પેલેટ પણ વિન્ડો મેનુમાં ઇન્ફો પર ક્લિક કરવાથી તમને જોવા મળશે. આ પેલેટ સિલેક્ટ કરેલ ટૂલને આધારે જુદી જુદી માહિતી આપે છે, જેવી રીતે કે હું જ્યાં કર્સર લઈ જાઉં છું ત્યાં તેની એક્સ અને વાય પોઝિશન તમે જોવો છો કે અહીંયા એ ચેન્જ થઈ રહી છે. સાથે સાથે તમે જે કલર કોડ એટલે કે આરજીબી અને સીએમવાયકેની વેલ્યુ પણ તમને ચેન્જ થતી જોવા મળે છે. હવે આપણે કલર પેનલ જોઈ લઈએ. એ પણ તમને વિન્ડોમાંથી કલર પર ક્લિક કરવાથી જોવા મળશે, જે અત્યારે ઓલરેડી અહીંયા ઓપન થયેલી જ છે. આ કલર પેલેટનો ઉપયોગ કલર પૂરવા માટે થાય છે. હવે એની જ કલરની જ અંદર સ્વોચીસ પેનલ છે. આ સ્વોચીસ પેનલનો ઉપયોગ જુદા જુદા કલર સિલેક્ટ કરવા, સ્વોચીસ કલર સેટ અને સેવ કરવા માટે થાય છે. હવે આપણે સ્ટાઇલ પેલેટ જોઈશું. આ સ્ટાઇલ પેલેટ પણ મેન્યુ બારમાં વિન્ડોમાં સ્ટાઇલ પર ક્લિક કરવાથી તમને જોવા મળશે. અત્યારે આ જે તમે જોઈ રહ્યા છો એ તમામ રેડીમેડ સ્ટાઇલ્સ છે. આ સ્ટાઇલ્સનો ઉપયોગ પ્રીસેટ્સ રેડી કરવા માટે થાય છે, એટલે કે લેયર્સમાં પ્રીસેટ બનાવવા હોય ત્યારે તેનો ઉપયોગ કરવામાં આવે છે. તો ચાલો હવે લેયર પ્રીસેટ પણ જોઈ લઈએ. એ પણ તમને વિન્ડો મેનુમાં લેયર્સ પર ક્લિક કરવાથી મળશે, જેનો શોર્ટકટ F7 છે, જે અત્યારે ઓલરેડી અહીંયા ઓપન જ છે. આનો ઉપયોગ લેયર સેટ્સ અને લેયર ઇફેક્ટ્સનું લિસ્ટ દર્શાવવા માટે કરવામાં આવે છે. હવે આપણે નેક્સ્ટ ક્લાસમાં વધુ એક નવા ટોપિક સાથે મળીશું. આવજો.